નમસ્તે, જય શ્રી કૃષ્ણ. આપણે નવમો પાઠ દીકરાનો મારનાર જોતા હતા. એના જે લેખક છે ઝવેરચંદ મેઘાણી અને પ્રકાર છે લોકકથા. આપણે જોયું હતું કે દેવળિયા ગામમાં મંદોદર ખાનનો 8 વર્ષનો દીકરો અને ગામના જે યુવાનો છે એ હોળી રમી રહ્યા છે અને એ લોકોના ગામમાં એક મહેમાન આવે છે. મહેમાન પોતાના સારા કપડાં પહેરેલા હોય છે અને જે યુવાનો હોય છે તેને રંગવા માટે દોડે છે અને કહે છે કે એના પાસે બક્ષિસ માંગો. મહેમાન ખૂબ ના પાડે છે, પણ યુવાનો તો હોળી ધૂળેટીનો તહેવાર છે એટલે મજામાં આનંદમાં મહેમાનને ઘેરે છે. પણ મહેમાન ઘણી ના પાડે છે, પણ મહેમાન પોતાનો બચાવ માટે મ્યાન સાથે જ એક તલવાર હવામાં વીંજે છે અને ઘણી બધી ધૂળ ઉડે છે. તેવા એમ કે અજાણતા જેમ કે તલવારનો જે મ્યાન છે એ નીકળી જાય છે અને તલવાર એ કુંવર એટલે કે મંદોદર ખાનના છોકરાના ગળા પર લાગે છે અને છોકરો ઢબ દઈને નીચે પડી જાય છે અને અચાનક અવાજ આવે છે કે મહેમાને કુંવરને માર્યો. ગજબ થઈ ગયો, કુંવર પડી ગયા. મહેમાન તો જોવા પણ રહેતો નથી અને ભાન ભૂલી ગયો હોય એમ સીમાડ એટલે ખેતરો તરફ દોડે છે અને તેને પકડવા માટે એના હાથમાં પેલી ઉઘાડી તલવાર છે અને એ જોવા પણ માંગતો નથી, જાણે કોઈ ગાંડો માણસ દોડતો હોય એમ એ દોડે છે. આગળ જાય છે કે જે મંદોદર ખાનની ડેરી છે એમ કે ત્યાં એમ કે કારીગરો વરસમાં એકવાર એમ કે તહેવાર હોય છે તો કારીગરો, નટવાઓ, કવિઓ, ગાવણા બજાણા કરનાર અનેક લોકો એમ કે ઘણી બધી આશાએ એમ કે મંદોદર ખાનના એમ કે ડેલીએ આવે છે, કારણ કે કંઈક ને કંઈક આપશે. ત્યાં જઈને કહે છે કે કુંવરને માર્યો છે. અરે કોણે માર્યો એમ કે કોક મુસાફરે. ખોટી વાત એમ કે આજે કોનો દી ફર્યો, આજે કોનો એમ કે દિવસ ખરાબ છે. અરે બાપુ આજા એમ કે ઉગાડી તલવાર એમ કે એટલે મંદોદર ખાન એમ કે લાવો મારી ઘોડી એમ કે જે 2000ની રોજડી ઘોડી હતી એના પર બેસીને એ મંદોદર ખાન જે પેલો મહેમાન હતો એના હાથમાં તલવાર હતી એને પકડવા માટે જાય છે. હવે આપણે આગળ જોઈશું. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબલા સંભળાણા. ડાબલા એટલે કે ઘોડાનો જે દોડવાનો અવાજ આવે તે. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબલા સંભાળા. થંભી ગયો. શું કરે છે? ઊભો રહી જાય છે. પાછો ફરીને જોતાની વાર જ જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો છે. જે મહેમાન છે એ દોડતો હોય છે, એવામાં એને ઘોડાના જે દોડે છે એના પગના જે ડાબલા સંભળાય છે એટલે એ ઊભો રહી જાય છે. પાછો ફરીને જોઈએ તેને લાગી ગયું કે હવે મારું મૃત્યુકાળ એટલે કે મારું મૃત્યુ નજીક છે. હવે પોતે પગપાળો ભાગીને કેટલેક જશે, કારણ કે તો ચાલતો હતો એટલે ભાગે ને કેટલુંક ભાગશે. આમે મરવું તો છે જ, માટે હવે ચીથરા સીડ ફાડવા. એટલે શું કહે છે કે હું દોડીને કેટલુંક દોડીશ, એમાં મારે મરવાનું તો છે જ. એટલા માટે એમ કે એ શું કરે છે કે ત્યાં જ એટલે કે ચીથડા સીધ ફાડવા એટલે કે નકામા પ્રયત્ન કરવા કે હવે હું દોડીને પણ કેટલુંક દોડીશ. ઊભો રહ્યો, બોલીને તો કાળ અટકાવાય એવું રહ્યું નથી. જે મહેમાન છે ઊભો રહી જાય છે, બોલવાનો પણ સમય નથી. બોલવામાં એમ કે તો બી એનું મૃત્યુ એ અટકાવી શકે તેમ નથી. ખુલાસા કરવાનો વખત નથી. ખુલાસા કરવાનો એટલે વાતચીત કરવાનો સમય નથી રહ્યો. એટલે સામા ઊભે રહીને આ મુસાફરે પોતાની તલવાર પોતાના જ ગળે માંડી. સામો ઊભો રહી જાય છે અને જે મહેમાન છે એ પોતાની તલવાર પોતાના ગળા ઉપર જ ધરી દે છે. અસવાર એ સમસ્યાને સમજી ગયો એટલે કે મંદોદર ખાન આ સમજી જાય છે. જાણ્યું છે કે કોઈ ત્રાગાળું વરણ લાગે છે. ત્રાગાળું વરણ એટલે કે પોતાની માંગણી માટે, ત્રાગાળું વરણનો અર્થ થાય છે પોતાની માંગણી માટે, ટેક માટે કે મુશ્કેલીના સમયે પોતાનો જીવ કાઢી આપનાર જાતિ એટલે ચારણ. કે આ એમ કે કોઈ એવી જાતિ છે, ચારણ છે એમ કે જે પોતાની મુશ્કેલી કે ટેકના માટે પણ પોતાનો જીવ આપી દે એ લાગે છે. અને હું આગળ વધીશ તો એ તલવાર ગળામાં પરોવી મારે સીમાડે લોહી છાંટશે. મંદોદર ખાન વિચારે છે કે જો હું આગળ જઈશ તો એ ખરેખર એનું ગળું કાપી નાખશે અને સીમાડ એટલે ખેતરોમાં એમ કે એનું મૃત્યુ થશે. એમ સમજી એણે રોજડીને થંભાવી આધેથી પૂછ્યું કે જે પેલી ઘોડી હતી એને દૂરથી જ ઊભી રાખે છે. કોણ છો? ચારણ. રાજા મંદોદર ખાન પૂછે છે કે કોણ છો? જવાબ આપે છે ચારણ. શા માટે આવ્યો હતો? મંદોદર ખાન પૂછે છે કે મારા ડેલીએ શા માટે આવ્યો હતો? કાળ ન બોલાવ્યો કે મારો એવો સમય ખરાબ હતો કે મેં આવ્યો એમને. હવે શા માટે મંદોદર ખાનની ડેલીએ આવેલો હતો એ વાત કરે છે.
ભેંસ્યું બધી મરી ખૂટી છે. શું કહે છે કે મારી બધી ભેંસ મરી ગઈ છે. છોકરા છાસ રાબ વગર રોવે છે કે મારા છોકરાને ખાવા પણ મળતું નથી. નહોતો આવતો કે હું આવવાનો ન હતો, પણ ચારણે ધકેલ્યો મંદોદર ખાનની વાસના માટે. કે ચારણ એટલે કે મારી પત્નીએ કહ્યું કે મંદોદર ખાનની ડેલીએ જાઓ, ત્યાં કંઈક ને કંઈક મળશે. અવાજ તૂટક તૂટક નીકળે છે, એનો અવાજ ભરાઈ આવે છે કે મારી બધી ભેંસ મરી ગઈ છે, મારા બાળકોને ખાવા માટે કંઈ નથી, એટલા માટે એમ કે નહીં આવવાનો હતો, પણ મારી પત્નીએ મને કહ્યું કે મંદોદર ખાનની ડેલીએ કંઈક ને કંઈક તો આપણને મળશે જ. કુંવરને તે માર્યો? રાજા સવાલ એટલે મંદોદર ખાન સવાલ કરે છે કે કુંવરને તે માર્યો? ઈશ્વર જાણે. ચારણ શું કહે છે? ઈશ્વર જાણે. ચારણે આપ સામે હાથ કર્યો, ઉપર હાથ કરે છે અને ઈશ્વર જાણે મને ખબર નથી. પણ એણે જાણી જોઈને પણ કુંવરને માર્યો ન હતો. અકસ્માત એટલે કે અજાણતા એમ કે પેલી તલવાર લાગી ગઈ. હું તો એટલું જ જાણું છું કે મારે ડેલીએ આવવું હતું. મેં તો એટલું જ જાણું છું કે મારે તમારી ડેલીએ આવવું હતું. ચિથરા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ એમ માનીને ભીડી લુગડાની એક કોરી જોડે હતી તે ગામ બહાર બદલાવી. કે મારી પાસે સારા કપડાં પણ નહીં હતા, એમ કે જો મેં ફાટેલા કપડાં પહેરીશ તો ઘણા બધા લોકો આવેલા, એમાં હું ખરાબ દેખાઈશ એમ માનીને એમ કે મારી સાથે મેં લુગડાની એટલે કે કપડાની એક કોરી જોડ પણ લાવ્યો હતો, તે ગામ બહાર મેં બદલી. એમ કે ઘેરૈયા મને રોડવા આવ્યા, કે ઘેરૈયા હતા એ મને રંગવા માટે આવે છે. મેં એમાંથી ઉગરવા મ્યાનમાં બેડેલી તલવાર વીંજી, કે એમનાથી બચવા માટે એમ કે મેં મ્યાન સાથે તલવાર વીંજવા માંડી. એમ કે મ્યાન ક્યારે નીકળી પડ્યું તેની મને એ ધૂળની આંધીમાં ખબર નથી. કે મ્યાન એમ કે ક્યારે તલવારમાંથી નીકળી ગયું એ મને એમ કે ધૂળ એટલું બધું ઉડતું હતું કે મને ખબર જ નહીં પડી. આટલી વાત થાય છે ત્યાં પછવાડે ગોકીરા સંભળાયા. આટલી વાત હજુ મંદોદર ખાન અને પેલા ચારણ વચ્ચે થાય છે ત્યાં તો ગોકીરા એટલે કે લોકોના અવાજ સંભળાય છે. કાળી ચીસો પાડતું આખું ગામ આખું હલકીનું ચાલ્યું આવે છે. આખું ગામ એને મારવા માટે દોડ્યું છે કે મારો મારો, મંદોદર ખાનના છોકરાને મારી નાખ્યો. કોઈના હાથમાં તલવારો, કોઈના હાથમાં સાંબેલા. પહેલાંના જમાનામાં અનાજને શું કહેવાય, અનાજને સૂંદવા માટે એટલે કે અનાજને ફોલવા માટે જે લાકડાનું એક લાંબુ લાકડું વપરાતું એને શું કહેવામાં આવે છે? સાંબેલા. દ્યો દ્યો એવો દેકારો બોલતા આવે છે કે મારો મારો, એને જવા દેતા નહીં. એમ આખું ગામ એમ કે ચીસો પાડતા આવે છે. ભાળતા ચારણે ફાળ ખાધી. ભાળતા એટલે કે જોતા ચારણને ફાળ પડી ગઈ કે આ ગામના લોકો મને જીવતો જવા દે નહીં. મંદોદર ખાને રોજડીને માથેથી રાંગ છાંડી પોતાની તલવાર આધે ફગાવી દીધી. શું કરે છે મંદોદર ખાન? રોજડી પરથી ઉતરી પડે છે અને રાંગ એટલે કે જે પેલું દોરી પકડવાની આવે છે એ, અને પોતાની તલવાર છે એ દૂર એટલે ફેંકી દે છે. પછી સાદ કર્યો એટલે કે અવાજ કરે છે, ગઢવા અહીં આવ, આ લે. શું કહે છે? ગઢવા એટલે કે ચારણને પહેલાંના જમાનામાં ગઢવા પણ કહેવામાં આવતું. એટલે શું કહે છે? ગઢવા અહીં આવ અને આ લે. એમ કે શું? ચારણ શું કહે છે? શું? એમ કે આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. શું કહે છે મંદોદર ખાન? કે આ મારી ઘોડી આપું છું, એના પર બેસીને તું ભાગવા માંડ. કારણ કે મંદોદર ખાનને ખબર પડી ગઈ કે એ બચારો એમ કે એને ખાવાનું નથી મળતું, એ કંઈક આશાના લીધે મારા ડેલીએ આવવાનો, અને અજાણતા એણે તલવાર લાગી ગઈ છે, એણે જાણી જોઈને મારા દીકરાને માર્યો નથી. શું બોલો છો? ચારણ શું કહે છે? શું બોલો છો? ગઢવા વાત કરવાની વેળા નથી. જોયું? શું કહે છે કે અત્યારે વાત કરવાનો વેળા એટલે કે સમય નથી. ગામ હલક્યું છે અને તે એના કુંવરને મારી નાખ્યો છે. આંબ્યા ભેળા તારી કાયાના રાય જેવા કટકા જાણજે. એ ગામ આખું તને મારવા માટે નીકળ્યું છે અને એમ કે કુંવરને મારી નાખ્યો છે એવું એ લોકો વિચારે છે. એમ કે અને એમાં એમ કે તારા કાયા એટલે શરીરના એ લોકો રાય જેવા કટકા કરી નાખશે. અરે પણ ભાઈ તમે શું કહે છે? ચારણ કહે કે તમે કોણ છો? એમ હું મારી ઓળખાણ અટાણે નહીં, પછી અટાણે તો ભાગી નીકળ. કે અત્યારે મારી ઓળખાણ આપવાનો સમય નથી, તું અત્યારે ઘોડી પર બેસીને ભાગી જા. એમ કે નીકળ, તારા છોકરા રજડી પડશે અને ગામના લોકો તામા ને તામા મારા રોક્યા રહેશે નહીં. કે તારા છોકરા રજડી પડશે એટલે કે બાપ વગરના થઈ જશે, અને ગામના લોકો એમ કે હું સમજાવીશ, એમને રોકીશ તો પણ એ રોકાવાના નથી. પણ બાપ તારું નામ? અરે નામ ખુદાનું. ચારણ પૂછે છે કે તમારું નામ તો કહો. તો શું કહે છે? અરે નામ ખુદાનું. કહીને મંદોદર ખાન દોડ્યા.
ચારણને બાવડે ઝાલીને રોજડી ઉપર બેસાડ્યો. શું કરે છે? ઘોડી પરથી ઉતરી પડે છે અને દોડીને શું કરે છે? ચારણને બાવડો એટલે કે આ ખભાવાળો ભાગ પકડે છે અને રોજડી એટલે કે ઘોડી પર બેસાડે છે. ચોકડું હાથમાં આપીને વાંસેથી રોજડીને ડચકારી, એટલે કે જે આ દોરી આવે છે એ હાથમાં આપે છે અને ડચકાર એટલે કે દોડવા માટે આગળ કરે છે. પૂંછનો ઝૂંડ માથે કરતી ઘોડી ગઈ, જોતામાં તો અલોપત થઈ. કે પૂંછનો ઝૂંડ માથે કરતી ઘોડી ગઈ અને જોતામાં તો અલોપત થઈ ગઈ. મંદોદર ખાન અડવાણે પગ પાછા ચાલ્યા આવે છે. રાંગમાં રોજડી નથી, કાંખમાં તલવાર નથી. ગામના લોકોએ દોડીને પૂછ્યું, કા બાપુ? મંદોદર ખાન એમ કે ચાલતા આવે છે, એમ કે ઘોડી પણ સાથે નથી, તલવાર પણ નથી અને ગામના લોકો દોડી આવે છે અને શું થયું બાપુ એમ પૂછે છે. તો આજે આપણે અહીંયા સુધી જોઈશું. અસ્તુ.